નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં। હવે અલગ અલગ ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવે છે એમાં અલગ અલગ તારીખ પ્રમાણેના જે અલગ અલગ વિષયો છે અને ધોરણ પ્રમાણેના સમય પ્રમાણે આપણે જોઈ લઈએ કે કયા કયા વિષયનું પ્રસારણ આવશે। તો ધોરણ 3ની અંદર ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવે છે એમાં જુલાઈ માસનો સમય છે 9 થી 9:30નો। તારીખ પ્રમાણે વાત કરીએ તો 24 જુલાઈ 2020 એટલે કે 24/7/2020ને શુક્રવારના રોજ ગણિત વિષયનું પ્રકરણ ત્રીજો ભાગ ચોથો છે એનું પ્રસારણ કરવામાં આવશે। ત્યાર પછી ધોરણ 4ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ કરવામાં આવે છે એમાં જુલાઈ માસનો સમય છે 9:30 થી 10નો। તેમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 24 જુલાઈ 2020 એટલે કે 24/7/2020ને શુક્રવારના રોજ ગણિત વિષયના પ્રકરણ ત્રીજો એનો ભાગ ત્રીજો છે એ પ્રસારિત કરવામાં આવશે। ધોરણ 5ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ કરવામાં આવે છે એમાં જુલાઈ માસનો સમય છે 10 થી 10:30નો। તો તારીખ પ્રમાણે વાત કરીએ તો 24 જુલાઈ 2020 એટલે કે 24/7/2020ને શુક્રવારના રોજ પર્યાવરણ વિષયનો પ્રકરણ ચોથું ભાગ બીજો છે પ્રસારિત કરવામાં આવશે। ધોરણ 6ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે સમય છે એ જુલાઈ માસનો 10:30 થી 11 વાગ્યાનો સમય છે અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 24 જુલાઈ 2020 એટલે કે 24/7/2020ને શુક્રવારના રોજ વિજ્ઞાન વિષયમાં રેસાથી કાપડ સુધીનો ભાગ જે પાઠ છે એમનું પ્રસારણ છે અને હિન્દી વિષયમાં સમજદાર નન્હી એ સરસ મજાની વાર્તા, બરાબર, એ કહાની છે એનું પ્રસારણ કરવામાં આવશે। ત્યાર પછી ધોરણ 7ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ કરવામાં આવે છે એમનો સમય છે 11:30 થી 12નો અને તેમની અંદર 24 જુલાઈ 2020 એટલે કે 24/7/2020ને શુક્રવારના રોજ વિજ્ઞાન વિષયમાં રેસાથી કાપડ સુધીનો પાઠ છે અને હિન્દી વિષયમાં કથની ઓર કરની એ હિન્દીનો પાઠ છે એનું પ્રસારણ કરવામાં આવશે। ધોરણ 8ની અંદર ડીડી ગિરનાર પર જે પ્રસારણ કરવામાં આવે છે એમાં જુલાઈ માસનો સમય છે 2:30 થી 3નો। 24 જુલાઈ 2020 એટલે કે 24/7/2020ને શુક્રવારના રોજ ગુજરાતી વિષયનો ઝુમો ભીસ્તી પાઠ છે અને હિન્દી વિષયમાં સુનિતા વિલિયમ્સનો પાઠ છે એનું પ્રસારણ કરવામાં આવશે। ધોરણ 9 અને 10ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવે છે એમાં જુલાઈ માસનો સમય છે 12 થી 1નો। અમુક દિવસો સુધી ધોરણ 9નું આવે છે, અમુક દિવસો ધોરણ 10નું પ્રસારણ કરવામાં આવે છે। ધોરણ 10ની અંદર 24/7/2020 અને શુક્રવારના રોજ ધોરણ 10નું વિજ્ઞાન વિષય છે જેમાં જૈવિક ક્રિયાઓ પાઠ છઠ્ઠો છે એમનો ભાગ 5મો એ પ્રસારિત કરવામાં આવશે। ધોરણ 11 અને 12ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવે છે એમનો સમય છે જુલાઈ માસનો 3 થી 4નો। એમની અંદર 24/7/2020 અને શુક્રવારના રોજ ધોરણ 12નું રસાયણ વિજ્ઞાનનો દ્રાવણો પાઠ છે બીજો એનો ભાગ 5મો પ્રસારિત કરવામાં આવશે। આમાં પણ એ જ રીતના છે કે ધોરણ 11નું ક્યારેક આવતું હોય છે અને પછી અમુક દિવસો પછી ધોરણ 12નું પ્રસારણ કરવામાં આવતું હોય છે। તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો કયા ધોરણ પ્રમાણે કયા કયા વિષયનું પ્રસારણ કરવામાં આવે છે અને એમનો સમય યોગ્ય રીતે તમને ખ્યાલ આવે। તો મહત્ત્વપૂર્ણ જાણકારી આવી મેળવતા રહેજો। વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સાથે તમારા મિત્રોના વિડીયો શેર કરજો જેથી કરીને એમને પણ ખ્યાલ આવે કે કયા ધોરણ પ્રમાણે કેટલા વાગે કયું પ્રસારણ આવવાનું છે, જેથી કરીને એ લોકો પણ અભ્યાસ કરતા થાય, સાથે જોતા થાય। તો આવા મહત્ત્વપૂર્ણ વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જોતા રહેજો। થેન્ક યુ વેરી મચ, ટેક કેર।